આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. વિડીયો અંદર તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, 3 ટ્રેલર વેચવાના છે. મોટા ટ્રેલર અને નાના ટ્રેલર એકી સાથે અમીરભાઈને વેચવાના છે. તમારે જે ટ્રેલર લેવું હશે તે મળી જશે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. પહેલું ટ્રેલર છે 2 વ્હીલ ટ્રેલર છે, જે 90 ફૂટનું છે. વિડીયો અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. આખું ન્યૂ કલરમાં ટ્રેલર છે. બાકી તમે કન્ડિશન જોઈ રહ્યા છો, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, કે પણ સડો નથી. આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેલરનું કન્ડિશન ચેક કર્યા બાદ પણ ટ્રેલર લઈ શકશો. પહેલાં હમીરભાઈને ફોન કરી લેજો. ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, એકદમ સારા ટાયર છે. કિંમત 1,43,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેલર છે 2 વ્હીલ ટ્રેલર, જે મિની ટ્રેક્ટરનું છે, 50 ફૂટનું. તેની કિંમત 73,000. અને ત્રીજું મિની 4 વ્હીલ ટ્રેલર છે, જે 60 ફૂટનું છે, જેની કિંમત 1,22,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર 3 ટ્રેલરની કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા, ચોટા ગામે જોવા મળશે. વિડીયો નીચે હમીરભાઈ નામ ટ્રેલરના માલિકનું 99743 વાળા નંબર ઉપર ફોન કરી 3 ટ્રેલરમાંથી જે ટ્રેલર લેવું હોય તે. બિપિનભાઈને ટ્રેલર વેચવાના છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, મોટા ટ્રેક્ટરના આ ટ્રેલર છે. 90 ફૂટના ટ્રેલર જોવા મળશે. એકદમ મિત્રો નવા જ ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા આખા કંપની કન્ડિશનમાં, નવો જ કલર છે. બિલકુલ ચલાવેલું નથી. આ એક પર ટ્રેલર એકદમ નવા ટ્રેલર છે. ટાયર પણ નવા. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ તમામ ટ્રેક્ટર રૂબરૂ ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. બાકી ટ્રેલર અંદર હેવી લોખંડ વાપરેલું છે, તેની ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. 10/6/18ના આ ટ્રેલર છે. ફૂલ જવાબદારી 90 ફૂટના આ ટ્રેલર જોવા મળશે. કિંમત બિપિનભાઈએ 1,40,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પર કમ્પ્લીટ કરી આપવામાં આવશે. બિપિનભાઈના ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. વધારે માહિતી માટે વિડીયો નીચે બિપિનભાઈ નામ 7065 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ ટ્રેલર લઈ શકો છો. ન્યૂ હોલેન્ડ 3602 ટ્રેક્ટર વેચવાનું છે જયવંતભાઈને. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટર ન્યૂ મોડલ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર તમને 50 હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટર અંદર પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક છે અને સાઇડ ગેર પણ જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. જયવંતભાઈને પહેલાં ફોન કરી લેજો. ગેર હાઇડ્રોલિક એન્જિન આખા કંપની કન્ડિશનમાં જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર છે. બેટરી સારી, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં. ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. ટાયર નવા નાખેલા છે. પાછળના ટાયર નવા છે, આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. સીટ છત્રી એકદમ સારા. કિંમત 3,30,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર જયવંતભાઈ કિંમત ઓછી કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને કઠવા ગામે જોવા મળશે. વધારે માહિતી માટે વિડીયો નીચે જયવંતભાઈ નામ 9734 વાળા નંબર ઉપર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. વિડીયો અંદર ટ્રેક્ટર ટ્રેલર જોઈ રહ્યા છો. ભીમસિંહભાઈને બંને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો આ ટ્રેક્ટર 2010ના મોડલનું છે. 5મો મહિનો છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. 2010ના મોડલનું ટ્રેક્ટર છે. મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. કંપની કલર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. એન્જિન એકદમ સારું. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ભીમસિંહભાઈને ફોન કરી લેજો. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રી એકદમ સારા જોવા મળશે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ વેચવાનું છે. 2019ના મોડલનું ટ્રેલર છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેલર પણ વેચવાનું છે. ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, એકદમ સારા કન્ડિશનમાં ટાયર છે.
બંનેની ફૂલ જવાબદારી. તળિયું ચોખ્ખું, ટ્રેલરનું સાઈડ પતરા એકદમ સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેલર અંદર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર ટ્રેલર જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ભીમસિંહભાઈને પહેલાં ફોન કરી લેજો. બાકી ટ્રેક્ટરના ટાયર પણ 90% જેવા મોટા ટાયર છે. બંનેની કિંમત 4.5 લાખ અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને ભાટિયા ગામે જોવા મળશે. વિડીયો નીચે ભીમસિંહભાઈ નામ અને તેમના નંબર 9957 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ. શ્યામભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. પાવરટ્રેક 439 RDX ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. એકદમ નવું જ ટ્રેક્ટર છે. હોર્સ પાવરની વાત કરું તો 41 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અંદર ડીઝલ સેવર એન્જિન જોવા મળશે. બાકી આખું મિત્રો નવું ટ્રેક્ટર છે. શોરૂમ કન્ડિશન, પેટી પેક, આખું એન્જિન બિલકુલ ચાલેલું નથી. સાવ નવું જ ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. શ્યામભાઈને ફોન કરી લેજો. બાકી ટ્રેક્ટરની ફૂલ જવાબદારી. વધારે માહિતી માટે શ્યામભાઈને પણ ફોન કરી શકશો. આ ટ્રેક્ટરની કિંમત 6,15,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, ધોરાજી જોવા મળશે. આ ટ્રેક્ટર નવું જ ટ્રેક્ટર છે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક શ્યામભાઈનું નામ 9816 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર. વિડીયો અંદર તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ન્યૂ હોલેન્ડ 3037 ટ્રેક્ટર વેચવાનું છે મિલાપભાઈને. મોડલની વાત કરું તો 2020ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ તમે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. મિલાપભાઈને ફોન પહેલાં કરી લેજો. બાકી પેટી પેક એન્જિન છે, કંપનીનો જ કલર છે. ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે એકદમ ચાલુ કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કર જોઈ રહ્યા છો. ટ્રેક્ટરના ટાયર પણ સારા જોવા મળશે, 50% ઉપર ટ્રેક્ટરના ટાયર છે. મિલાપભાઈએ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 5,25,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી ટ્રેક્ટરની ફૂલ જવાબદારી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો માણાવદર અને નાનડિયા ગામે જોવા મળશે. વિડીયો નીચે મિલાપભાઈ નામ 70,433 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. વિડીયો અંદર તમે જે ફાર્મર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફાર્મર ટ્રેક ચેમ્પિયન ટ્રેક્ટર વેચવાનું છે હમીરભાઈને. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2011-12ના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. સારો કલર છે, ક્યાંય પણ સડો નથી. ફૂલ જવાબદારી રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ હમીરભાઈનું ટ્રેક્ટર રૂબરૂ કન્ડિશન ચેક કર્યા બાદ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. ફૂલ જવાબદારી સાથે હમીરભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. ફોન હમીરભાઈને પહેલાં કરી લેજો. બાકી બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ એકદમ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે જે કંપનીના ટાયર છે. કિંમત 3,25,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા અને ચોટા ગામે જોવા મળશે. વિડીયો નીચે હમીરભાઈ નામ 9743 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. વિડીયો અંદર મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું આ મેસી 241 ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કર્યા બાદ રૂબરૂ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિકને ફોન કરી લેજો. બાકી ફૂલ જવાબદારી ટ્રેક્ટરની.
બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, આખું કંપનીનું જ વાયરિંગ જોવા મળશે. લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટાયરની વાત કરું તો ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. હવે ટ્રેક્ટરની કિંમત અંદાજિત 4,20,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટરના માલિક કિંમત ઓછી કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા અને બાલોચ ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક BCS ભાઈનું નામ 97 235 વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.